Hello students. Now next topic is enthalpy. What is enthalpy? Enthalpy કોને કહેવાય? So while analyzing a process, we frequently come across a certain combination of the properties. જ્યારે કોઈ પણ આપણે સિસ્ટમનું થર્મોડાયનેમિક એનાલિસિસ કરતા હોઈએ અથવા કોઈ પ્રોસેસનું એનાલિસિસ કરતા હોઈએ ત્યારે ઘણી વખત એવું થાય છે કે જે પણ આપણી કઈ થર્મોડાયનેમિક્સ બધી આપણી જે પ્રોપર્ટીઝ છે બધી એ ઘણી વખત શું કરવું પડે મિક્સ કરવું એટલે બે કરતા આપણે વધારે ભેગી કરવી પડે કોમ્બિનેશન્સ કરવી પડે. For sake of simplicity and the convenience, this combination is defined as a new thermodynamics properties. તો જ્યારે પણ આ કોઈ પ્રોપર્ટી આપણે ભેગી કરતા હોઈએ ત્યારે એ બે કે ત્રણ પ્રોપર્ટી જે કોમ્બાઈન કરી છે એના કારણે કંઈક નવી થર્મોડાયનેમિક પ્રોપર્ટી છે અસ્તિત્વની અંદર આવે બરાબર. તો એન્થાલ્પી એક પ્રકારની એવી જ પ્રોપર્ટી છે જેને આપણે કોમ્બિનેશન પ્રોપર્ટીઝ કહી શકીએ. સો એન્થાલ્પી ઇઝ અ કોમ્બિનેશન ઓફ ટુ પ્રોપર્ટી એઝ અ ઇન્ટરનલ એનર્જી એન્ડ ધ પ્રોડક્ટ ઓફ પ્રેશર એન્ડ ધ વોલ્યુમ. ઇટ મીન્સ ધ ફ્લો વર્ક. ઇન્ટરનલ એનર્જી અને ફ્લો વર્કનું બંનેનું કોમ્બિનેશન છે. ફ્લો વર્ક તમને ખબર છે કોમ્બિનેશન ઓફ પ્રેશર એન્ડ વોલ્યુમ અને ફ્લો વર્ક એન્ડ ઇન્ટરનલ એનર્જી કોમ્બિનેશન ધેટ્સ કોલ્ડ એન્થાલ્પી. એન્થાલ્પીને એક્સપ્રેસ કરવામાં આવે છે સ્મોલ એચ વડે બરાબર. સો સ્મોલ એચ ઇઝ ઇક્વલ ટુ સ્મોલ યુ પ્લસ પીવી. હવે તમે જુઓ બધી જ જે પણ કઈ પ્રોપર્ટી છે કેવી છે સ્મોલમાં છે. ઇટ મીન્સ છે સ્પેસિફિક બધી તમારી બધી પ્રોપર્ટી છે એટલે સ્મોલ એચ ઇઝ ઇક્વલ ટુ શું થઈ શકે આપણે સ્પેસિફિક એન્થાલ્પી જેનો યુનિટ આપણે શું કહી શકીએ કિલો જૂલ પર કેજી ની અંદર. સો હવે આ સ્મોલ પ્રોપર્ટીઝ બધી થઈ ગઈ તો આપણે શું કરીએ બધાને આપણે માસ વડે ડિવાઈડ કરી નાખીએ મલ્ટીપ્લાઇંગ ધ બોથ સાઇડ ઓફ ધ માસ. તો ફાઇનલ ઇક્વેશન આપણું શું થશે જો માસ વડે તમે ડિવાઈડ કરો તો આપણું જે પણ કે નીચે માસ છે ઉડી જશે સ્પેસિફિક માસ જે આપણે ડિફાઇન કરેલું હશે તો તમારી બધું જે પણ કઈ નોટેશન છે બધા કેવા આવી જશે કેપિટલ અંદર આવી જશે. સો કેપિટલ એચ ઇઝ ઇક્વલ ટુ યુ પ્લસ પીવી બરાબર. જો આપણે સ્પેસિફિક એન્થાલ્પી ફાઇન્ડ કરીએ સ્મોલ એચ તો એને આપણે કહીએ છીએ ઇન્ટેન્સિવ પ્રોપર્ટી. પણ જ્યારે માસ વડે ડિવાઈડ કરીને જે કેન્સલ થઈ જાય માસ પછી જે પણ છે પ્રોપર્ટી કેવી છે આપણી એક્સટેન્સિવ પ્રોપર્ટી એન્ડ ધ એચ ઇઝ અ એક્સટેન્સિવ પ્રોપર્ટી લાઈક યુ એન્ડ વી બરાબર. અને કેવી છે પોઈન્ટ ફંક્શન છે. હવે એન્થાલ્પી ઓફ કોન્સ્ટન્ટ પ્રેશર પ્રોસેસ ડિફાઇન તમે કરવા જાઓ તો ડીક્યુ ઇઝ ઇક્વલ ટુ ડીયુ પ્લસ પીડીવી. હવે તમને ખબર છે કે પ્રેશર તમે સેમ રાખો કોન્સ્ટન્ટ રાખો તમે પ્રેશર બરાબર. તો dq ઇઝ ઇક્વલ ટુ dh એટલે કે જેટલો પણ કે એન્થાલ્પીનો ચેન્જ થાય છે કોના બરાબર છે કોન્સ્ટન્ટ પ્રેશર પ્રોસેસમાં એના હીટ ચેન્જ બરાબર છે બરાબર. તમારા બુકની અંદર એ વસ્તુ આપેલી છે ડિગ્રી માટે ડિપ્લોમા માટે કોઈ રિક્વાયરમેન્ટ નથી. એન્થાલ્પી ઓફ કોન્સ્ટન્ટ વોલ્યુમ પ્રોસેસ માટે કરો તો dq ઇઝ ઇક્વલ ટુ du થાય ચેન્જ ઇન ઇન્ટર એનર્જી બરાબર થાય બરાબર. તો બંને પ્રોસેસ ડિગ્રીના સ્ટુડન્ટ માટે 62 નંબરના પેજ ઉપર આપેલી છે એકવાર રિફર કરજો. ડિપ્લોમાના કોઈ પણ સ્ટુડન્ટ માટે આ રિક્વાયરમેન્ટ નથી એના માટે બેઝિક જે પણ કે એન્થાલ્પીનું જે ઇક્વેશન આપણે જોવો છો ને યુનિટ કિલો જૂલ પર કેજી ની અંદર સ્પેસિફિક માટે અને બાકી અહીંયા કિલો જૂલ માટે ખાલી એન્થાલ્પી બરાબર. કેપિટલ એચ હોય તો એક્સટેન્સિવ પ્રોપર્ટી હોય તો કિલો જૂલ માટે એટલું જ આપણે આઈડેન્ટિફાઈ કરવાનું છે બરાબર. બીજી વસ્તુ છે એનર્જી ઓફ એન આઇસોલેટેડ સિસ્ટમ. આઇસોલેટેડ સિસ્ટમ વન ઓફ ધ વિચ ધેર ઇઝ નો ઇન્ટરેક્શન ઓફ ધ સિસ્ટમ એન્ડ ધ સરાઉન્ડિંગ બરાબર. તો આઇસોલેટેડ સિસ્ટમ માટે હીટ ટ્રાન્સફર નો થાય વર્ક ટ્રાન્સફર નો થાય બંને કેવું થાય ઝીરો થાય તો ઓટોમેટિક અમને આઈડિયા આવી જાય કે એની ઇન્ટરનલ એનર્જી એટલે કે જેટલો પણ ડેલ્ટા ઈ જે આપણે કહીએ છીએ એ કેવું થઈ જાય ઝીરો થઈ જાય બરાબર. ઇન્ટરનલ એનર્જી કેવી હોય ઝીરો હોય આઇસોલેટેડ સિસ્ટમ માટે. એ પણ એક વધારાનો ક્વેશ્ચન છે આપણે આની અંદર સ્ટડી કર્યો છે. નાઉ નેક્સ્ટ ટોપિક ઇઝ પરપેચ્યુઅલ મોશન મશીન ઓફ ધ ફર્સ્ટ કાઇન્ડ જેને શોર્ટની અંદર PMM1 પણ કહેવામાં આવે છે. હવે PMM1 છે શું ખરેખરની અંદર. So any device that the violate either the law is called a perpetual motion machine. જે કોઈ પણ લો ને વાયોલેટ કરે છે તો બધા મશીનને કેવા કહેવાય perpetual motion machine કહેવાય બરાબર. હવે આ થર્મોડાયનેમિક્સ નો જે ફર્સ્ટ લો ઓફ થર્મોડાયનેમિક્સ છે એને વાયોલેટ કરે છે તો એને શું કહેવામાં આવે છે perpetual motion machine of the first kind બરાબર એટલે કે PMM1 કહેવામાં આવે છે. હવે PMM1 નું સ્ટેટમેન્ટ શું છે બરાબર. તો તમે જુઓ તમને એક ફિગર મેં આપેલી છે કે એન્જિનની અંદર વર્ક આપને મળે છે અને કોઈ મશીન ઉપર આપણે વર્ક બીજી ફિગરની અંદર આપણે અહીંયા આપીએ છીએ બરાબર. શું એનું સ્ટેટમેન્ટ શું કહે છે the machine or the system continuously produce a mechanical work without receiving of any energy which violate the first law of the thermodynamics state the general principle of the energy conservation as the energy is neither create or not the destroy but the only case the transformation from the one form to another form. કોઈ પણ સિસ્ટમ એવી પોસિબલ નથી શું છે કે તમે જો એન્જિન કન્ટિન્યુઅસ વર્ક તમને આપ્યા જ રાખે કોઈ આપણે એને હીટ કે બીજું કોઈ આપણે ઇનપુટ આપીએ નહીં તો અને કોઈ મશીન ઉપર આપણે વર્ક આપ્યા જ રાખે તો એવું કોઈ પણ મશીન બનાવવું પોસિબલ નથી. તો એ શું કરે છે વાયોલેટ કરે છે ફર્સ્ટ લો ને થર્મોડાયનેમિક્સ ને
તેને શું કહેવામાં આવે છે? PMM1 કહેવામાં આવે છે, બરાબર. The converse PMM1 also the machine which would continuous consume a work without producing any form of the energy. કન્ટિન્યુઅસ આપણે વર્ક આપીએ, કોઈ એનર્જી સામે એનર્જી પ્રોડ્યુસ ન થાય, બરાબર. તો આ બંને વસ્તુ શું છે? તમારા ફર્સ્ટ લોને વાયોલેટ કરે છે. તો આવું જે પણ કઈ મશીન એને શું કહેવાય? પરપેચ્યુઅલ મોશન મશીન 1 કહેવાય, જો ફર્સ્ટ લો ઓફ થર્મોડાયનેમિક્સ વાયોલેટ કરતું હોય તો, બરાબર. નાઉ નેક્સ્ટ પ્રોસેસ ટોપિક ઇઝ નોન ફ્લો પ્રોસેસ એન્ડ ફ્લો પ્રોસેસ. આ બે ટર્મ સમજવી બહુ જરૂરી છે. હવે પછીના આપણે જે પણ કઈ સ્ટેડી ફ્લો એનર્જી ઇક્વેશન ભણવાના છે એની અંદર આ બે વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે. ફર્સ્ટ વન ઇઝ વોટ ઇઝ અ નોન ફ્લો પ્રોસેસ? A process undergoing by a closed system of a fixed mass is called a non-flow process. It means this process does not permit the flow of mass in or out the system. Non-flow process કેવી પ્રોસેસ છે? કે ક્લોઝ સિસ્ટમ જેવી છે, ફિક્સ માસ વાળી, કે જેની અંદર એ પ્રોસેસની અંદર કોઈ માસ અંદર કે બહાર આવવાની પરમિટ કરતું નથી. એ પ્રોસેસને કેવી કહેવાય? નોન ફ્લો પ્રોસેસ કહેવાય. અને ફ્લો પ્રોસેસ એની રિવર્સ છે. ધ ફ્લો પ્રોસેસ મીન્સ ઇન ધીસ પ્રોસેસ ધ ફ્લુઇડ માસ enter the system and leave after doing a work. તો એ પ્રોસેસને શું કહેવામાં આવે છે? ફ્લો પ્રોસેસ કહેવામાં આવે છે. This implies open boundary which permit the flow of the mass to from a system. તમને ખબર છે કે નોન ફ્લો પ્રોસેસ એપ્લાય કરી શકીએ ક્લોઝ સિસ્ટમ માટે, જ્યારે ફ્લો કોની માટે કહી શકીએ? ફ્લો પ્રોસેસ ઓનલી ઓપન સિસ્ટમ માટે, કારણ કે ઓપન બાઉન્ડરીઝ પરમિટ કરે ને ફ્લોના માસની અંદર આવવા માટે. તો જે પણ કઈ પ્રોસેસ છે એને શું કહેવામાં આવે છે? ફ્લો પ્રોસેસ કહેવામાં આવે છે. ઓકે, નાઉ ફ્લો પ્રોસેસ એન્ડ વોટ ઇઝ અ કંટ્રોલ વોલ્યુમ. હવે ફ્લો પ્રોસેસ અને કંટ્રોલ વોલ્યુમ આપણે એક એક્ઝામ્પલથી આપણે ડિફાઇન કરીએ. A flow process consists an open system through which the working fluid enter and leave from the surface of the system. તો આપણે જોયું કે ઓપન સિસ્ટમમાં હોય અને જે ફ્લુઇડની અંદર પણ આવવા દે ને બહાર પણ જવા દે. There may also be energy interaction in the form of heat and work. Internal energy, can you take internal energy, potential energy તમે કોઈ પણ લઈ શકો. હીટ ટ્રાન્સફર થવા દેતું હશે, બરાબર. જેટલા પણ કઈ મોસ્ટ ઓફ ધ એન્જિનિયરિંગ ડિવાઇસીસ હતા, આઈસી એન્જિન છે, સ્ટીમ એન્જિન છે, બોઇલર છે, ટર્બાઇન છે, પંપ છે, કમ્પ્રેસર, કન્ડેન્સર એન્ડ અધર જે પણ કઈ હીટ એક્સચેન્જર્સ બધા છે. તો વર્કિંગ ફ્લુઇડ કન્ટિન્યુઅસ ફ્લો ઇન આઉટ ફ્રોમ ધ પ્લાન્ટ ઓફ ધ ડિવાઇસ, બરાબર. એ બધી કેવી છે? આપણે ફ્લો પ્રોસેસ માટે બધા એપ્લાય કરી શકીએ. પણ હવે જો તમને એક એક્ઝામ્પલ આપું, તમે જો ફિગરને તમે જો કન્સિડર અ પોર્શન ઓફ સ્ટીમ ટર્બાઇન, બરાબર. આપણે એક સ્ટીમ ટર્બાઇન કરીએ તો પહેલા તો સ્ટીમ ટર્બાઇનનું તમને ફંક્શન ખબર હોવું જોઈએ, બરાબર. સ્ટીમ ટર્બાઇનનું ફંક્શન શું છે? કે સ્ટીમ ટર્બાઇન એટલે કે એની અંદર સ્ટીમ આવે, એ સ્ટીમ અહીંયા તમારી જે બ્લેડ હોય, બ્લેડ ઉપર શું કરે? ઇમ્પેક્ટ કરે એટલે શું થાય? તમારી ટર્બાઇનની બ્લેડ ફરે એટલે તમને કંઈક વર્ક આઉટપુટ મળે, બરાબર. હવે સ્ટીમનું કામ પતી ગયું, સ્ટીમ પછી ક્યાં વી આવે? બહાર વી આવે, બરાબર. તમારી બ્લેડ ઉપરથી પસાર થઈને બ્લેડ ફરે એટલે તમને વર્ક આઉટપુટ મળી ગયું. પણ આ ટર્બાઇનને ચલાવવા માટે પણ કોઈક હીટની જરૂર પડે ને, તો એને શું કહેવામાં આવે છે? હીટ કહેવામાં આવે છે, બરાબર. હવે તમે એક્ઝામ્પલ અંદર એટલું સમજી શકો કે સપોઝ તમારી જે પણ કઈ સ્ટીમ ટર્બાઇનમાંથી સ્ટીમ આવે છે, બરાબર. તો હાઈ પ્રેશર એન્ડ ટેમ્પરેચર સ્ટીમ, કોઈ પણ સ્ટીમ હોઈ શકે, ડ્રાય સ્ટીમ, વેટ સ્ટીમ કે સુપરહીટેડ સ્ટીમ, એન્ટર ધ સ્ટીમ ટર્બાઇન એટ અ સેક્શન 1. અહીંયા તમે એન્ટર 1 સેક્શન ડિફાઇન કરો. એન્ડ આફ્ટર ડુઇંગ અ વર્ક ઓન ધ રોટર ડ્યુ ટુ ધ એક્સપાન્શન ઓફ સ્ટીમ એન્ડ સ્ટીમ કમ આઉટ ફ્રોમ ધ લો પ્રેશર ઓફ ધ, એટલે ઓછા પ્રેશર પછી સ્ટીમ ક્યાં વી આવે છે? બહાર વી આવે છે. હવે જો ઇન ધીસ ટાઈપ ઓફ ફ્લો પ્રોસેસ, આ પ્રકારની જે પણ કઈ ફ્લો પ્રોસેસ હોય તો તમારે શું કરવું પડે? હવે સપોઝ આપણે ક્લોઝ સિસ્ટમ માનીએ, તો ઓપન સિસ્ટમ છે, આપણે આઈડેન્ટિફાય થાય જ છે. પણ સપોઝ આપણે એવું માની લઈએ કે ક્લોઝ સિસ્ટમ છે, આની અંદર શું થાય? કે હીટ અને વર્ક ફાઇન્ડ કરવું આપણી માટે પોસિબલ થાય નહીં. પણ આ ઓપન સિસ્ટમમાં પણ તમને ખબર છે કે તમે આઈડેન્ટિફાય કરી શકો નહીં. તો એટલા માટે શું કરવું પડે? મેં તમને પેલા કોન્સેપ્ટ સમજાવેલો છે, કંટ્રોલ વોલ્યુમનો કોન્સેપ્ટ. તમે કંટ્રોલ સરફેસ ડિફાઇન કરી દો, એની અંદર જેટલો પણ પોર્શન આવે છે આપણે એનાલિસિસમાં અંદર આપણે લઈ લઈએ, બરાબર. It means control volume is an imaginary envelope to suppose exists around the equipment and the space bounded by the control volume એને શું કહેવામાં આવે છે? કંટ્રોલ સરફેસ કહેવામાં આવે છે. But there is a difference between the system boundary and the control surface. આ કંટ્રોલ સરફેસ અને બાઉન્ડ્રી વચ્ચે ડિફરન્સ છે. શું ડિફરન્સ છે? The boundary of the system may change shape, position and orientation and it may be movable, but control surface કેવું છે? ફિક્સ છે. mass flow across the control surface થઈ શકે, બરાબર. So the concept of the control volume help to relate it to the energy interaction as the work and heat with the average state change of the state of the fluid from the entrance and the exit. એ આપણે કંટ્રોલ વોલ્યુમથી આઈડેન્ટિફાઈ કરી શકીએ કે આની અંદર કેટલું હીટ અને કેટલું વર્ક છે એ આપણે ફાઇન્ડ આઉટ આના ઉપરથી કરી શકીએ. એટલે આ કંટ્રોલ વોલ્યુમનો કોન્સેપ્ટ છે જે ફ્લો પ્રોસેસની હારે કનેક્ટેડ છે, બરાબર. નાઉ જે પણ કે આપણે ફ્લો પ્રોસેસ ભણ્યા એની અંદર પાછા બે ટાઈપ પડે છે, સ્ટેડી ફ્લો અને અનસ્ટેડી ફ્લો.
So what is a steady flow process? It is the flow process in which fluid parameter at particular point of the control volume remain a constant during the entire process. Steady means no change with time. Time are a property change થાય નહીં. The mean fluid property બધી કેવી હોય? Velocity, pressure, temperature are function of location and do not vary with the time. હવે તમને ફિગર બતાવું. તમે જુઓ, તમને ફિગર ઉપરથી વધારે આઈડિયા આવશે કે ફ્લો પ્રોસેસ છે કે ફ્લો થાય એટલા માટે. હવે તમે જુઓ, આની વેલોસિટી કેટલી લીધી 5, ટેમ્પરેચર જુઓ, અહીંયા એક એક પોઈન્ટ ઉપર ટેમ્પરેચર ફાઇન્ડ આઉટ કર્યું, અહીંયા 300 મળ્યું, અહીંયા 250 મળ્યું, 150 મળ્યું. કેટલા વાગે? સવારે 9 વાગે. ફરીવાર તમે 11 વાગે રીડિંગ લીધા તો એ જ તમને પોઈન્ટ ઉપર એ જ ટેમ્પરેચર મળ્યું, 300, 250, 150. વેલોસિટી કેવી રાખી? સેમ. તો આને શું કહેવાય? સ્ટેડી ફ્લો પ્રોસેસ કહેવાય. બરાબર. વોટ ઇઝ અનસ્ટેડી ફ્લો પ્રોસેસ? It is a flow process in which fluid parameter at any point of the control volume is not constant during the entire process. એ કોન્સ્ટન્ટ રહે દરેક પોઈન્ટ ઉપર. એટલે કે જે પણ કઈ ફ્લુઇડ પેરામીટર લાઈક વેલોસિટી, પ્રેશર, ટેમ્પરેચર નોટ ઓનલી ફંક્શન ઓફ લોકેશન બટ ઓલ્સો ફંક્શન ઓફ અ ટાઈમ. એ ટાઈમ આરે રિલેટેડ થાય. એનું એક્ઝામ્પલ જોઈએ. 5 વેલોસિટી રાખી, 5 મીટર પર સેકન્ડ. જો પેલા પોઈન્ટે 300 મળ્યું, બીજા 250, ત્રીજા 150, 9 વાગે. બરાબર. 11 વાગે એનું ચેન્જ થઈ ગયું. જો 280, 225, 120 અને હવે વેલોસિટી ચેન્જ. આ ફ્લો પ્રોસેસને કેવી કહેવાય? અનસ્ટેડી ફ્લો પ્રોસેસ કહેવાય. સો આ રીતે આપણે સ્ટેડી ફ્લો અને અનસ્ટેડી ફ્લોને આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ. અને સ્ટેડી ફ્લો ઉપરથી જ આપણે આગળના જે પણ કંઈ ડેરિવેશન છે આપણે સ્ટેડી ફ્લો બધી જગ્યાએ કન્સિડર કરી અને આપણે જે પણ કંઈ ડેરિવેશન છે આપણે લેશું. નાઉ સ્ટેડી ફ્લો પ્રોસેસ ઇઝ કેરેક્ટરાઇઝ્ડ બાય ધ ફોલોઇંગ કન્ડિશન ઇન અ કંટ્રોલ વોલ્યુમ. જ્યારે કંટ્રોલ વોલ્યુમનો કોન્સેપ્ટ ડિફાઇન કરતા હોઈએ ત્યારે સ્ટેડી ફ્લો માટે અમુક બેઝિક કેરેક્ટરિસ્ટિક્સ આપણે અહીંયા જે પણ કે એઝમ્પશન આપણે એક લેવી પડશે અથવા આપણે કેરેક્ટરિસ્ટિક્સ ડિફાઇન કરવું પડશે કે કેટલી વસ્તુ આની અંદર હશે. તે ફર્સ્ટ છે the mass flow rate remain constant within the system. It means mass entering the control volume must be equal to the mass leaving at the do not vary with the time. બરાબર. જે પણ કઈ કંટ્રોલ વોલ્યુમ ની અંદર જે પણ કઈ માસ ફ્લો રેટ આવે છે કેવો હશે? ઇનલેટ અને આઉટલેટ પાસે બંને કેવો હશે? સરખો હશે. આપણે સ્ટેડી ફ્લો ની અંદર આપણે કેરેક્ટરિસ્ટિક્સ આપણે જોવી પડશે. બીજું, the state of the fluid at any fixed point in a control volume is same and do not vary with the time. તમને ખબર જ છે તો દરેક સ્ટેડી ફ્લો કહેવાય. કોઈ પણ ટાઈમ આરે વેરી થતું ન હોય કોઈ પણ પોઈન્ટ ઉપર જે પણ કઈ ફ્લુઇડની પ્રોપર્ટીઝ છે. બરાબર. બીજી વસ્તુ છે સ્ટેટ ઓફ એનર્જી ઓફ ધ ફ્લુઇડ એટ ધ એન્ટ્રન્સ એન્ડ ધ એક્ઝિટ ઓફ ધ કંટ્રોલ ડઝ નોટ વેરી વિથ ધ ટાઈમ. જો એનર્જી પણ કેવી રહેવી જોઈએ? એન્ટ્રન્સ અને એક્ઝિટ પાસે સેમ રહેવી જોઈએ, એ પણ ટાઈમ ની આરે વેરી થવી જોઈએ નહીં. ચોથી વસ્તુ છે હીટ એન્ડ વર્ક ટ્રાન્સફર રેટ અક્રોસ ધ કંટ્રોલ સરફેસ ડઝ નોટ વેરી વિથ ધ ટાઈમ. હીટ અને વર્ક ટ્રાન્સફર પણ કેવો થવો જોઈએ? ચેન્જ થવો જોઈએ નહીં વિથ રિસ્પેક્ટ ટુ ટાઈમ. 5. Chemical composition of the fluid within the control volume is fixed. કારણ કે તો ફિક્સ હશે, આપણે ફિક્સ ડિફાઇન કરેલું હશે કંટ્રોલ વોલ્યુમ મુજબ. સો ચેન્જ ઇન ધ કેમિકલ એનર્જી ઇઝ નોટ ઇન્વોલ્વ. એટલે આપણે કેમિકલ એનર્જી આની અંદર ક્યાંય ઇન્વોલ્વ કરશું નહીં. And at last, when any flow process does not satisfy this above condition of the steady state, the process is known as a unsteady flow. જો આટલા પેરામીટર પણ જો ફૂલફિલમેન્ટ ન કરતી હોય તો એને પણ આપણે કહી દેવાની અનસ્ટેડી ફ્લો પ્રોસેસ કહી દેવાની. બરાબર. હવે આ સ્ટેડી ફ્લો પ્રોસેસ જે આપણે ભણ્યા એના ઉપરથી એક સ્ટેડી ફ્લો એનર્જી આપણે એક ઇક્વેશન ડિરાઈવ કરશું અને એ ઇક્વેશનને આપણે અલગ અલગ એન્જિનિયરિંગ પ્રોબ્લેમ્સ માટે અલગ અલગ એન્જિનિયરિંગ એપ્લિકેશન માટે આપણે એપ્લાય કરી અને શું એની ઇફેક્ટ આવે છે, શું ન્યુમેરિકલ છે, બધા આપણે હવે નેક્સ્ટ પછીના વિડીયોઝની અંદર આપણે સ્ટડી